Hello students. So today we are going to discuss about the last topic of the ninth chapter of fundamentals of machine design, which is power screw and threaded joints, which is only a theoretical topic. આની ઉપરના ન્યુમેરિકલ્સ બહુ હાર્ડલી પૂછાય છે. અત્યાર સુધી લગભગ એક કે બે વાર જ પૂછાણા છે. એટલે ધ ન્યુમેરિકલ્સ આર નોટ ધેટ ઇમ્પોર્ટન્ટ, બટ ધ થિયરીઝ મે બી આસ્ક્ડ. થિયરીઝ કદાચ પૂછાઈ શકે, એટલે આપણે ડિસ્કસ કરી લઈએ. ધ ફર્સ્ટ ટોપિક છે એનો ડિઝાઇન ઓફ સ્ક્રૂ જેક. તો સ્ક્રૂ જેકની આ તમને બેઝિક જે ટર્મિનોલોજી છે અને ફિગર છે એ તમને આપેલી છે. અહીંયા અલગ અલગ જે ડાયમેન્શન્સ છે એના બધા આપેલા છે. ડીસી છે એ તેનું કોર ડાયમીટર થાય સ્ક્રૂનું. ડીઓ છે એ નોમિનલ ડાયમીટર ઓફ સ્ક્રૂ. ડીએમ છે મીન ડાયમીટર ઓફ સ્ક્રૂ. કેપિટલ ડી1 છે એ ઇનર ડાયમીટર ઓફ નટ. કેપિટલ ડી2 છે એ આઉટર ડાયમીટર ઓફ નટ. ડી3 છે એ ડાયમીટર ઓફ હેડ કે ઇઝ ઇક્વલ ટુ 1.75 ઇન્ટુ ડીઓ, જે થાય તમારું નોમિનલ ડાયમીટર ઓફ સ્ક્રૂ. કેપિટલ ડી4 છે ડાયમીટર ઓફ પિન ઇન કોલર, જેને કહેવાય, જેનું ઇક્વેશન છે 0.25 ઇન્ટુ કેપિટલ ડી3. કેપિટલ ડી5 છે ડાયમીટર ઓફ બોડી એટ ટોપ, જેનું ઇક્વેશન થાય 1.5 ઇન્ટુ ડી2. કેપિટલ ડી6 છે તમારું ઇનસાઇડ ડાયમીટર એટ બોટમ, જે થાય 2.25 ઇન્ટુ ડી2. ડી7 છે તમારું આઉટસાઇડ ડાયમીટર એટ બોટમ, જેનું ઇક્વેશન થાય 1.75 ઇન્ટુ ડી6. સ્મોલ ટી છે તમારી વિથ ઓર થિકનેસ ઓફ સ્ક્રૂ થ્રેડ, જેને આપણે 0.5 ઇન્ટુ પી પણ કહી શકીએ. સ્મોલ ટી1 થાય તમારું થિકનેસ ઓફ નટ હેડ. ટી2 થાય તમારું થિકનેસ ઓફ બેઝ ઇઝ ઇક્વલ ટુ 2 ઇન્ટુ ટી1. ટી3 છે તમારી થિકનેસ ઓફ બોડી વિચ ઇઝ ઇક્વલ ટુ 0.25 ઇન્ટુ ડીઓ. કેપિટલ એચ થાય તમારું હાઇટ ઓફ નટ વિચ ઇઝ ઇક્વલ ટુ એન ઇન્ટુ પી. કેપિટલ એલ થાય તમારું લેન્થ ઓફ લીવર. હાઇટ ઓફ હેડ થાય તમારું 2 ઇન્ટુ કેપિટલ ડી. અને હાઇટ ઓફ બોડી થઈ મેક્સિમમ લિફ્ટ પ્લસ હાઇટ ઓફ નટ પ્લસ 100 mm, જે ટોટલ હાઇટ ઓફ બોડી થઈ કે મેક્સિમમ લિફ્ટ કેટલી છે પ્લસ હાઇટ ઓફ નટ ને પ્લસ 100 mm. તો આ તમારા ત્યાં ટર્મિનોલોજી સ્ક્રૂ જેકની. હવે એની ડિઝાઇન જોઈએ તો સૌથી પહેલાં આપણે એમાં ડિઝાઇન કરીશું ડિઝાઇન ઓફ સ્ક્રૂ. તો ડાયરેક્ટ કમ્પ્રેસિવ સ્ટ્રેસીસ આર ઇન્ડ્યુસ્ડ ઇન ધ સ્ક્રૂ ડ્યુ ટુ એપ્લિકેશન ઓફ અ લોડ ડબલ્યુ. હવે લોડ ડબલ્યુને લીધે ડાયરેક્ટ કમ્પ્રેસિવ સ્ટ્રેસ છે એ જનરેટ થશે સ્ક્રૂમાં. તેનો કોર ડાયમીટર જો ફાઇન્ડ કરવો તો એના માટેનું ઇક્વેશન થશે સિગ્મા સી ઇઝ ઇક્વલ ટુ ડબલ્યુ અપોન π/4 ઇન્ટુ ડીસી સ્ક્વેર. બરાબર, આની પરથી તમને ડીસીની વેલ્યુ મળશે. In addition to compressive stress, screw is also subjected to torsional shear stress. Compressive stress ની સાથે સાથે એનામાં torsional shear stress પણ સ્ક્રૂમાં જનરેટ થશે. For this, increase the value of core diameter B by referring the standard table for screw threads, and again determine core diameter DC is equal to DO minus P. આની માટે આપણે કોર ડાયમીટરની વેલ્યુ છે એ વધારવી પડે, કે જેને લીધે કઈ રીતે કે આપણે સ્ટાન્ડર્ડ ટેબલને સ્ક્રૂ થ્રેડ્સ માટેનો જોઈએ, અને એમાં આપણેથી એની ઉપરથી આપણે કોર ડાયમીટરની વેલ્યુ, આપણે જે સિગ્મા સીની ઇક્વેશન ઉપરથી જે આપણને ડીસીની વેલ્યુ મળશે એનાથી આપણે નેક્સ્ટ હાયર વેલ્યુ છે આપણે લેવાની રહેશે, કેમ કે આમાં ટોર્સનલ શિયર સ્ટ્રેસ પણ જનરેટ થાય. એટલે ને એની કોર ડાયમીટર છે આપણે બાય રિફરિંગ ટુ સ્ટાન્ડર્ડ ટેબલ ફોર સ્ક્રૂ થ્રેડ્સ અને અગેન ડિટરમાઇનિંગ કોર ડાયમીટર, એની પરથી ડીસી મળશે અને ડીસી ઉપરથી આપણને ડીઓની વેલ્યુ મળશે. ડીસી ઇઝ ઇક્વલ ટુ ડીઓ માઇનસ પી. બરાબર. ટોર્સનલ શિયર સ્ટ્રેસ જો ફાઇન્ડ કરવું આપણે તો એની ઉપરથી આપણને મળશે ટાઉ ઇઝ ઇક્વલ ટુ 60 ઇન્ટુ ટી1 ઇન્ટુ પાયા ઇન્ટુ ડીસી ક્યુબ. બરાબર. આની ઉપરથી આપણને આ ટાઉની ઇક્વેશન ઉપરથી આપણે ડીસીની વેલ્યુ મેળવી શકીએ, અને પછી સિગ્મા સી અને ટાઉ ઉપરથી જે બંનેની ડીસીની વેલ્યુ મળે એને આપણે કમ્પેર કરીને જોઈ લઈએ કે પછી જે હાયર વેલ્યુ આપણે સિલેક્ટ કરી શકીએ. હવે જો ટાઉ માટે આપણે ટી1ની વેલ્યુ ફાઇન્ડ કરવી પડે તો ટી1 કઈ રીતે મળશે આપણને, તો ટોર્ક ઇક્વલ ટુ રોટેટ ધ સ્ક્રૂ T1 is equal to 10 into alpha plus 5 into dm/2. આની પરથી આપણને T1 મળી જાય. હવે પ્રિન્સિપલ સ્ટ્રેસીસ છે આપણે ચેક કરવા છે કે સેફ ડાયમેન્શન્સ સ્ક્રૂમાં આવે છે કે નહીં. તો ટાઉ મેક્સ ઇઝ ઇક્વલ ટુ 1/2 ઇન્ટુ સિગ્મા સી સ્ક્વેર પ્લસ 4 ટાઉ સ્ક્વેર ધ હોલ સ્ક્વેર રૂટ. બરાબર. આની પરથી આપણે ફાઇન્ડ કરશું ટાઉ મેક્સ, અને સિગ્મા સી મેક્સ આપણને મળશે સિગ્મા c/2 પ્લસ 1/2 ઇન્ટુ અંડર રૂટ સિગ્મા સી સ્ક્વેર પ્લસ 4 ટાઉ સ્ક્વેર. આ બંને વેલ્યુ આપણે પરમિસિબલ વેલ્યુથી ચેક કરશું ને જોશું આપણે કે ભાઈ અલાઉબલ લિમિટ્સમાં છે કે નહીં, ચેક કરશું આપણે. તો આ થઈ ગયું સ્ક્રૂની ડિઝાઇન. નેક્સ્ટ છે નટની ડિઝાઇન. તો થ્રેડ્સ ઓફ નટ એન્ડ સ્ક્રૂ આર એંગેજ ટુ ઇચ અધર એન્ડ ધેર ઇઝ રિલેટિવ મોશન બિટવીન ધેમ અંડર કમ્પ્રેસિવ લોડ, હેન્સ નટ મે ફેલ ફોર બેરિંગ પ્રેશર. હવે બંનેના નટ અને સ્ક્રૂના થ્રેડ્સ છે એકબીજા સાથે એંગેજ થયેલા હશે ને બંને વચ્ચે
રિલેટિવ મોશન હશે અંડર કમ્પ્રેસિવ લોડ, એની લીધે નટનું ફેલિયર છે એ અંડર બેરિંગ પ્રેશર પોસિબલ છે. તો એની માટે બેરિંગ પ્રેશર આપણે ફાઇન્ડ કરવું પડશે. પીવી ઇઝ ઇક્વલ ટુ W/4/4 × DO² - DC² × N. નંબર ઓફ થ્રેડ્સ છે એંગેજ વિથ ધ નટ, કે જે સ્મોલ n જે કહેવાય, એ આપણે ફાઇન્ડ કરવું હોય તો એ આપણને પીવી ઉપરથી મળશે, બેરિંગ પ્રેશરના ઇક્વેશન ઉપરથી. અને એની પરથી આપણે હાઇટ ઓફ નટ ફાઇન્ડ કરવાનું રહેશે. જે હાઇટ ઓફ નટની ઇક્વેશન આપણે જોયું, કેપિટલ H ઇઝ ઇક્વલ ટુ N × P, જ્યાં P છે તમારું પીચ થશે, બરાબર. એને આપણને બેરિંગ પ્રેશરના ઇક્વેશનમાંથી મળી ગયું. પીચ આપણને આપેલું છે, એની એ બંનેનું મલ્ટિપ્લિકેશનથી આપણને હાઇટ ઓફ નટ મળશે, કેપિટલ H. હવે આપણે આને સ્ક્રૂ નટના બંનેને ટોર્શનલ શિયર સ્ટ્રેસમાં ફાઇન્ડ કરવાનું છે, ટ્રાન્સવર્સ શિયર સ્ટ્રેસમાં. હવે ચેક વેધર ટ્રાન્સવર્સ શિયર સ્ટ્રેસીસ ઇન સ્ક્રૂ એન્ડ નટ આર લેસ ધેન ધ પરમિસિબલ શિયર સ્ટ્રેસ ફોર સેફ ડાયમેન્શન્સ ઓફ નટ. બરાબર. ટ્રાન્સવર્સ શિયર સ્ટ્રેસ માટે સ્ક્રૂ નટને બંનેને ચેક કરવા પડશે. તો ટાઉ સ્ક્રૂ થશે W/π × DC × N × T, અને ટાઉ નટ થશે W/π × DO × N × T. આ બંને ઉપરથી આપણને ટાઉ સ્ક્રૂ અને ટાઉ નટની વેલ્યુ મળશે, અને આપણે ચેક કરવાની રહેશે કે પરમિસિબલ સ્ટ્રેસ કરતાં આની વેલ્યુઝ ઓછી છે કે નહીં. હવે ઇનર ડાયામીટર છે D1, એ ફેલ્સ અંડર ટેન્સાઇલ સ્ટ્રેસ. કેપિટલ D1 છે એ અંડર ટેન્સાઇલ સ્ટ્રેસ ફેલ થશે. તેની વેલ્યુ આપણે ફાઇન્ડ આની ઉપરથી કરવાનું રહેશે. સિગ્મા T ઇઝ ઇક્વલ ટુ W/π/4 × D1² - સ્મોલ DO². આની ઉપરથી આપણને કેપિટલ D1 ની વેલ્યુ મળશે. આઉટર ડાયામીટર છે એ અંડર ક્રશિંગ સ્ટ્રેસ ફેલ થશે. તો સિગ્મા CK ઇઝ ઇક્વલ ટુ W/π/4 × કેપિટલ D2² - કેપિટલ D1². આની ઉપરથી આપણને D2 ની વેલ્યુ મળશે. થિકનેસ છે કોલરની T1 નટ કોલરની, એ અંડર શિયર સ્ટ્રેસ ફેલ થશે. તો એની ઉપરથી આપણને T1 વેલ્યુ ફાઇન્ડ કરીએ તો ટાઉ ઇઝ ઇક્વલ ટુ W/π × D1 × T1. બરાબર. આની ઉપરથી આપણને આ થઈ ગઈ તમારી નટની ડિઝાઇન થઈ ગઈ. થર્ડ છે ડિઝાઇન ઓફ લીવર. તો એની માટે ટોટલ ટોર્ક ટ્રાન્સમિટેડ બાય ધ હેન્ડલ ઇઝ T ઇઝ ઇક્વલ ટુ T1 + T2. ટોટલ ટોર્ક છે હેન્ડલ કેટલું ટ્રાન્સમિટ કરે છે, T ઇઝ ઇક્વલ ટુ T1 + T2. ટીને આપણે P × L કહી શકીએ, ફોર્સ ઇન્ટુ પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ P × L. અહીંયા L છે એ લેન્થ ઓફ લીવર થશે, અને P છે એ એફર્ટ થશે, ફોર્સ થશે તમારો. T ઇક્વલ ટુ T1 + T2. હવે T1 ની આપણને વેલ્યુ ઇક્વેશન ખબર છે, શું છે? W × 10 × α + 5 × dm/2. ને T2 થશે એ તમારી કઈ કન્ડિશન છે એની ઉપર આધાર રાખે, યુનિફોર્મ પ્રેશર છે કે યુનિફોર્મ વિયર છે. તો યુનિફોર્મ પ્રેશર હોય તો T2 ની ઇક્વેશન થશે 2/3 × μ1 × W × R3³ - R4³ R3² - R4². અને જો યુનિફોર્મ વિયર કન્ડિશન હશે તો T2 ઇઝ ઇક્વલ ટુ μ1 × W × R3 + R4/2. આ બંને ઉપરથી T1 ને T2 ની વેલ્યુ મળે. એ બંનેને આપણે P × L = T1 + T2 ની વેલ્યુ મૂકી દઈએ એટલે આપણને P આપણે એફર્ટ તો આપણને લેન્થ ઓફ લીવર મળી જાય. હવે હેન્ડલ મે ફેલ અંડર બેન્ડિંગ સ્ટ્રેસ ડાયામીટર કેન બી ડિટરમાઇન્ડ. હવે હેન્ડલ છે એ બેન્ડિંગ સ્ટ્રેસની અંદર પણ ફેલ થઈ શકે, એની પરથી આપણને ડાયામીટરની વેલ્યુ મળે, હેન્ડલના ડાયામીટરની, કે M ઇઝ ઇક્વલ ટુ મોમેન્ટ છે એ P × L જ થાય, ઇઝ ઇક્વલ ટુ π/32 × DH³ × સિગ્મા B. બરાબર. P × L, P ને L આપણી પાસે આપણને મળી જાય. DH આપણે ફાઇન્ડ કરવાનું છે, સિગ્મા B આપણને આપેલો છે, અથવા તો આપણે એઝ્યુમ કરી લેવાનું આપણી રીતે. એની ઉપરથી આપણને ડાયામીટર ઓફ હેન્ડલની વેલ્યુ મળી જાય. બરાબર. તો આ થયું તમારું ડિઝાઇન ઓફ સ્ક્રૂ જેક. ને ફોર એક્ઝામ્પલ તમે જો કન્ફ્યુઝ થતો કે D3, D4, D5, D6, D7 એ બધા ઘણા બધા બીજા હતા, એ બધાની ડિઝાઇન કરી હતી, એમાં તમને જે ટર્મિનોલોજી હતી એમાં તમને એની કહેવાય ને કે ઇમ્પેરિકલ ઇક્વેશન્સ તમને આપેલા જ છે, બરાબર. એ પ્રમાણે તમારે બાકીના જે ડાયમેન્શન્સ છે તમારે ફાઇન્ડ કરી લેવાના. ડિઝાઇનમાં બેઝિકલી તમારે ઇક્વેશન્સ ઉપરથી કહેવાય ને સ્ટ્રેસીસ ઉપરથી આટલા તમારે ડાયમેન્શન્સ ફાઇન્ડ કરવાના રહેશે. નેક્સ્ટ આપણે જોઈએ તો નેક્સ્ટ છે ડિઝાઇન ઓફ ટોગલ જેક. હવે આ ડિઝાઇન ઓફ ટોગલ જેક આપણે કરવાનું છે, તો એમાં તમે ફિગર પ્રમાણે તમને આપેલું છે કે સૌથી પહેલાં થશે ડિઝાઇન ઓફ સ્ક્રૂ. તો ટોટલ ટેન્સાઇલ ફોર્સ ઓન ધ સ્ક્વેર થ્રેડેડ સ્ક્રૂ W1 ઇઝ ઇક્વલ ટુ 2 × F. ટોટલ ટેન્સાઇલ ફોર્સ જે છે એ 2 × F થશે. F એટલે તમારો એફર્ટ થશે, ફોર્સ આપણે એફર્ટ લગાડીએ એફર્ટ એ થશે. તો W1 ઇઝ ઇક્વલ ટુ 2 × F. હવે F ઇઝ ઇક્વલ ટુ થશે આપણું W/2 × tan θ. એની પરથી આપણને Fની વેલ્યુ મળશે, જે W તમારો થશે લોડ. હવે ડાયરેક્ટ કમ્પ્રેસિવ સ્ટ્રેસીસ આર ઇન્ડ્યુસ્ડ ઇન ધ સ્ક્રૂ ડ્યુ ટુ એપ્લિકેશન ઓફ લોડ W. ડાયરેક્ટ કમ્પ્રેસિવ સ્ટ્રેસ જેમ આપણે સ્ક્રૂ જેકમાં જોયું એમ જ તે ડાયરેક્ટ કમ્પ્રેસિવ સ્ટ્રેસ છે એ
લોડ ડબલ્યુને લીધે જનરેટ થશે સ્ક્રૂમાં. તો એની પરથી આપણને કોર ડાયામીટર મળશે સિગ્મા સી ઇઝ ઇક્વલ ટુ W1/π/4 ઇન્ટુ DC સ્ક્વેર. અહીંયા આગળ આપણે W1ને યુઝ કરવાનું છે, Wનો નહીં. બરાબર. ઇન એડિશન ટુ કમ્પ્રેસિવ સ્ટ્રેસ સ્ક્રૂ ઇઝ ઓલ્સો સબ્જેક્ટ ટુ ટોર્સનલ શિયર સ્ટ્રેસ. પહેલાંની જેમ જ તે ફોર ધ ઇન્ક્રીઝ ધ વેલ્યુ ઓફ કોર ડાયામીટર by referring the standard table for screw threads and again determine core diameter. આની માટે આપણે કોર ડાયામીટરની વેલ્યુ ફાઇન્ડ કરવી પડશે, જોવી પડશે સ્ટાન્ડર્ડ ટેબલ ઉપરથી સ્ક્રૂ થ્રેડ્સ માટે, અને ફરીથી કોર ડાયામીટરનો ડિટરમાઇન કરવું છે. DC ઇઝ ઇક્વલ ટુ DO માઇનસ P. બરાબર. આ બીજો એક ક્વેશ્ચન થયો. આની ઉપરથી આપણને DOની વેલ્યુ પણ મળી શકે. ને જે મીન ડાયામીટર ફાઇન્ડ કરો તો DM ઇઝ ઇક્વલ ટુ DO પ્લસ DC/2. DO આઉટસાઇડ નોર્મલ ડાયામીટર ને કોર ડાયામીટર બંનેનું એવરેજ કરો એટલે તમને મીન ડાયામીટર મળી જાય. ટોર્સનલ શિયર સ્ટ્રેસ ઇન્ડ્યુસ ઇન ધ સ્ક્રૂ ફાઇન્ડ કરવું હોય તો ટાઉ ઇઝ ઇક્વલ ટુ 60 ઇન્ટુ T/π ઇન્ટુ DC ક્યુબ. આની પરથી તમને DCની વેલ્યુ મળી જાય. બરાબર. હવે તમે આ સ્ક્રૂજેકની જેમ આમાં પણ સિગ્મા સીના ઇક્વેશન ઉપરથી ટાઉના ઇક્વેશન બંને ઉપરથી તમે DCની વેલ્યુ ફાઇન્ડ કરો. એમાંથી જે તમને હાયર વેલ્યુ મળે એ તમારે સ્ટાન્ડર્ડ ટેબલમાં ચેક કરીને એ પ્રમાણે તમારે વેલ્યુ સિલેક્ટ કરી લેવાની. હવે ટાવ માટે આપણે ટીની વેલ્યુ જોશો તો ટીનું સેમ ફરીથી W1 ઇન્ટુ 10 ઇન્ટુ 5 પ્લસ આલ્ફા ઇન્ટુ DM/2. આમાં તમે ધ્યાન રાખજો કે બધા W1 યુઝ થયો, W યુઝ નથી થયો. W1 તમારે યુઝ કરવાનું. W1 થશે તમારું 2 ઇન્ટુ F ને F થશે તમારું W/2 ઇન્ટુ tan થીટા. બરાબર. હવે ચેક વેધર હવે આમાં આપણે મેક્સિમમ સ્ટ્રેસીસ છે એ આપણે ચેક કરવાના છે, કેટલી મેક્સિમમ સ્ટ્રેસીસ ઇન્ડ્યુસ થાય છે અને એમાં ફેલ થાય છે કે નહીં. તેની માટે મેક્સિમમ શિયર સ્ટ્રેસ ફાઇન્ડ કરવા માટે ટાઉ મેક્સ ઇઝ ઇક્વલ ટુ 1/2 ઇન્ટુ અંડરરૂટ સિગ્મા સી સ્ક્વેર પ્લસ 4 ટાઉ સ્ક્વેર. અને મેક્સિમમ નોર્મલ સ્ટ્રેસ માટે સિગ્મા સી મેક્સ ઇઝ ઇક્વલ ટુ સિગ્મા C/2 પ્લસ 1/2 ઇન્ટુ અંડરરૂટ સિગ્મા સી સ્ક્વેર પ્લસ 4 ટાઉ સ્ક્વેર. આ બંને ઇક્વેશન ઉપરથી આપણે સિગ્મા સી મેક્સ અને ટાઉ મેક્સની વેલ્યુ ફાઇન્ડ કરવાની, અને આપણે ચેક કરવાનું કે પરમિસિબલ સ્ટ્રેસીસ કરતાં ઓછી વેલ્યુ છે કે નહીં. જો ઓછી હોય તો ડિઝાઇન ઇઝ સેફ. સેકન્ડ છે તમારું ડિઝાઇન ઓફ નટ. The threads of nut and screw are engaged to each other and there is relative motion between them under compressive load as usual. Hence nut may fail for bearing pressure. ફરીથી બેરિંગ પ્રેશરમાં બંને વચ્ચે રિલેટિવ મોશન છે નટ ને સ્ક્રૂ વચ્ચે, એટલે નટ છે એ બેરિંગ પ્રેશરમાં ફેલ થઈ શકે. એટલે PV ઇઝ ઇક્વલ ટુ W1/π/4 ઇન્ટુ DO² માઇનસ DC² ઇન્ટુ N. એમાં નંબર ઓફ થ્રેડ્સ એંગેજ ઇન નટ એ ફાઇન્ડ કરવું હોય તો H આની ઉપરથી મળશે, N ઉપરથી, આ PB ની ઇક્વેશન પરથી. એની ઉપરથી આપણને હાઇટ ઓફ નટ મળશે, H ઇઝ ઇક્વલ ટુ N ઇન્ટુ P. ને T થશે થિકનેસ T થશે તમારી P/2. બરાબર. નેક્સ્ટ છે થર્ડ છે તમારું ડિઝાઇન ઓફ પિન્સ ઇન ધ નટ. પિન્સની ડિઝાઇન કરવાની છે તો ટાઉ ઇઝ ઇક્વલ ટુ F/2 ઇન્ટુ π/4 ઇન્ટુ D1². એની પરથી તમને D1ની વેલ્યુ મળશે, જે પિન્સ નટની અંદર જે પિન્સ છે એનું ડાયામીટર થશે. એની પરથી તમને D1ની વેલ્યુ મળશે. તો અહીંયા આગળ તમારી ડિઝાઇન ઓફ ટોગલ જેક છે એની પણ ડિઝાઇન પૂરી થઈ છે. અહીંયા આગળ ઓફિશિયલી તમારું જે 9th ચેપ્ટર છે પાવર સ્ક્રૂ એન્ડ થ્રેડ જોઇન્ટ્સ એ તમારું કમ્પ્લીટ થાય છે. હવે ઘણા સ્ટુડન્ટ્સને એવી કમ્પ્લેન્ટ હતી, એ લોકોને હતું કે ભાઈ કે ન્યુમેરિકલ્સ સમજાતા નથી, એટલે એ લોકો ટેસ્ટ કહેવાય ને કે એટેમ્પ નથી કરી શકતા. એટલે મેં જે પ્રીવિયસ સેક્શન્સ હતા, પ્રીવિયસ લેક્ચર સેશન્સ હતા એના ઘણા 1-2 ન્યુમેરિકલ છે તમને સમજાવવા માટે મેં કરેલા છે, એ આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં છે ધ સિલિન્ડર હેડ ઓફ અ સ્ટીમ એન્જિન ઇઝ સબ્જેક્ટેડ ટુ અ સ્ટીમ પ્રેશર ઓફ 0.7 N/mm². બરાબર. એક સ્ટીમ એન્જિનનું સિલિન્ડર હેડ છે એમાં સ્ટીમ પ્રેશર છે 0.7 N/mm² છે. ઇટ ઇઝ હેલ્ડ ઇન પોઝિશન બાય મીન્સ ઓફ 12 બોલ્ટ્સ. એને પોતાની પોઝિશનમાં હેલ્ડ કરેલા છે બાય મીન્સ ઓફ 12 બોલ્ટ્સનો યુઝ કરીને. અ સોફ્ટ કોપર ગાસ્કેટ ઇઝ યુઝ ટુ મેક ધ જોઈન્ટ લીક પ્રૂફ. એક સોફ્ટ કોપર ગાસ્કેટ યુઝ કરેલી છે કે જેની મદદથી જે જોઈન્ટને લીક પ્રૂફ કરી શકીએ આપણે. The effective diameter of cylinder is 300 mm. Effective diameter cylinder 300 mm છે. હવે આપણે find the size of the bolts so that the stress in the bolts is not to exceed 100 MPa. હવે આપણા બોલ્ટ્સ કેટલા નંબર છે આપણને ખબર છે. હવે આપણે બોલ્ટ્સની સાઇઝ ફાઇન્ડ કરવાની છે કે જેની લીધે બોલ્ટ્સમાં જે સ્ટ્રેસ જનરેટ થાય એ 100 Nm² કરતાં વધારે ના હોય. તો ગિવન ડેટા આપણે પહેલાં જોઈ લઈએ. તો ગિવન ડેટા છે કેટલો છે, પ્રેશર આપણને આપેલું છે 0.7 Nm/mm². નંબર ઓફ બોલ્ટ્સ આપણને આપેલા છે N = 12. જે ઇફેક્ટિવ ડાયામીટર છે સિલિન્ડરનું આપણને આપેલો છે કેપિટલ D = 300 mm. ને
જે ટેન્સાઇલ સ્ટ્રેસ છે આપણને આપેલો છે 100 ન્યૂટન પર મીટર સ્ક્વેર, એનાથી વધારે વધવો ન જોઈએ બોલ્ટ્સમાં. હવે એક્સટર્નલ ફોર્સ જો ફાઇન્ડ કરવો હોય સિલિન્ડર વી નો દેટ ધ એક્સટર્નલ ફોર્સ એક્ટિંગ ઓન સિલિન્ડર હેડ, જે ટોટલ 12 બોલ્ટ છે એની ઉપર જે ટોટલ એક્સટર્નલ ફોર્સ જનરેટ થાય છે એ આપણે કેટલો છે આપણે ફાઇન્ડ કરવો હોય તો કેપિટલ P ઇઝ ઇક્વલ ટુ π/4 ઇન્ટુ કેપિટલ D² ઇન્ટુ P. બરાબર. કેપિટલ D આપણી પાસે છે 300 mm ને પ્રેશર પર આપણી પાસે છે 0.7 mm. આની પરથી આપણને ખબર પડે કેપિટલ P છે એ થશે તમારું 49,490 ન્યૂટન. આટલો ટોટલ છે એ ટોટલ સિલિન્ડર હેડ ઉપર, એટલે કે 12 બોલ્ટ્સ ઉપર આટલો ફોર્સ લાગે છે 49,490 ન્યૂટન. હવે આ થયો 12 બોલ્ટ્સ ઉપર. હવે આપણે એક ઈચ બોલ્ટ ઉપર જો ફાઇન્ડ કરો એક બોલ્ટ ઉપર કેટલો લાગે છે તો આપણે એ માટે સિમ્પલ PB ઇઝ ઇક્વલ ટુ P/N. n છે તમારું નંબર ઓફ બોલ્ટ્સ. આની પરથી આપણને એક બોલ્ટ ઉપર કેટલો ફોર્સ લાગે છે એ આપણે ફાઇન્ડ કરવાનું રહેશે. એ આપણે મળી જશે એઝ્યુમિંગ ઓફકોર્સ કે દરેક બોલ્ટ ઉપર સરખો ફોર્સ લાગતો હોય. તો PB ઇઝ ઇક્વલ ટુ P/N ઇઝ ઇક્વલ ટુ 49,490/12. એનો આન્સર છે 4124 ન્યૂટન. એટલે દરેક બોલ્ટ ઉપર 4124 ન્યૂટન જેટલો ફોર્સ લાગે છે. હવે ઇનિશિયલ ટેન્શન આપણે પહેલાં ફાઇન્ડ કરવાનું રહેશે ડ્યુ ટુ ટાઇટનિંગ ઓફ બોલ્ટ્સ. બરાબર. તો P1 ઇઝ ઇક્વલ ટુ 2840D. ઇનિશિયલ ટેન્શન છે એ ટાઇટનિંગમાં એનું ઇક્વેશન છે P1 ઇઝ ઇક્વલ ટુ 2840 ઇન્ટુ D. હવે જે ટેબલ છે સ્ટાન્ડર્ડ ટેબલ એની પરથી આપણને ખબર પડે કે સોફ્ટ કોપર ગાસ્કેટ માટે Kની વેલ્યુ મિનિમમ વેલ્યુ છે 0.5 છે. હવે એ તમારે પ્રીવિયસ સેક્શન્સમાં આવી ગયું કે મિનિમમ ફેક્ટર છે એ આપણે ફાઇન્ડ કરવો છે ડિપેન્ડિંગ ઓન ધ કન્ડિશન. તો અહીંયા આગળ સોફ્ટ કોપર ગાસ્કેટનો યુઝ થયો છે, તેની માટે મિનિમમ વેલ્યુ થશે તમારી Kની 0.5. તો રિઝલ્ટન્ટ એક્શન લોડ ઓન બોલ્ટ, એક્શન લોડ આપણે રિઝલ્ટન્ટ ફાઇન્ડ કરવાનો છે તો એની ઉપર નંબર છે P ઇઝ ઇક્વલ ટુ P1 + K ઇન્ટુ PB. બરાબર. આ તો તમારો રિઝલ્ટન્ટ એક્શન ટોટલ લોડ કેટલો લાગે છે બોલ્ટ ઉપર એ આપણે ફાઇન્ડ કરવાનો. તો P1 + K ઇન્ટુ PB. હવે P1 આપણી પાસેની એની ઇક્વેશન છે 2840 ઇન્ટુ D પ્લસ K થ્રુ 0.5 અને PB આપણને મળી ગયો 4124 ન્યૂટન જે એક્સટર્નલ લોડ જે લાગે છે એ. બરાબર. હવે આ આપણને ઇક્વેશન મળ્યું Pનું ટોટલ એક્શન લોડનું, જે છે 2840D પ્લસ 2062 ન્યૂટન. કેમ કે આપણી પાસે Dની વેલ્યુ નથી, Dની વેલ્યુ આપણે ફાઇન્ડ કરવાની છે. એટલે હવે આપણે ટોટલ આપણને ખબર છે ટોટલ લોડ ઓન બોલ્ટ જો ફાઇન્ડ કરવો હોય તો P ઇક્વલ ટુ π/4 ઇન્ટુ DC² ઇન્ટુ સિગ્મા T થશે. બરાબર. આ છે ટોટલ રિઝલ્ટન્ટ એક્શન લોડ છે બોલ્ટનું એની ઉપરનું ઇક્વેશન. તો P ઇઝ ઇક્વલ ટુ π/4 ઇન્ટુ સિગ્મા DC² ઇન્ટુ સિગ્મા T. હવે આમાંથી આપણી પાસે ડીસીની વેલ્યુ નથી. બરાબર. P માટે આપણી પાસે ઇક્વેશન છે અને સિગ્મા T આપણને આપેલો છે. તો P થશે તમારું 2840D પ્લસ 2062. બરાબર. એની વેલ્યુ મૂકી દીધી. ડીસીની જગ્યાએ આપણે 0.84D ધ હોલ સ્ક્વેર, કેમ કે DC ઇક્વલ ટુ 0.84D થાય તેની પર આમાં DC² ની જગ્યાએ આપણે 0.84D ધ હોલ સ્ક્વેર મૂકી શકીએ. બરાબર. અને સિગ્મા T ની જગ્યાએ આપણે મૂકશું 100, કેમ કે એની આ વેલ્યુ આપણે પાસે આપેલી છે કે એની કરતાં વધારે એક્સીડ છે એ સ્ટ્રેસ થવો જોઈએ નહીં, એની કરતાં વધવો જોઈએ નહીં. તો ઇક્વલ ટુ રાઇટ હેન્ડ સાઇડને આપણે જો સોલ્વ કરીએ તો આપણને ફાઇનલ મળશે 2840D પ્લસ 2062 ઇઝ ઇક્વલ ટુ 55.4D². બરાબર. એને આપણે રાઇટ હેન્ડ સાઇડ લેફ્ટ હેન્ડ સાઇડ ઉપર લઈ જઈએ તો આપણને ઇક્વેશન મળશે ફાઇનલ 55.4D² માઇનસ 2840D માઇનસ 2062 ઇઝ ઇક્વલ ટુ 0. 55 આખા ઇક્વેશનને 55.4 ડિવાઈડ કરી નાખીએ 55.4 તો આપણને ઇક્વેશન મળશે D² માઇનસ 51.3D માઇનસ 37.2 ઇઝ ઇક્વલ ટુ 0. હવે આ એક ક્વોડ્રેટિક ઇક્વેશન નથી એટલે આપણે -b² પ્લસ માઇનસ b² માઇનસ 4ac/2a વાળું ઇક્વેશન લગાડવું પડશે ડીની વેલ્યુ ફાઇન્ડ કરવા માટે. તો એ માટે થશે D ઇઝ ઇક્વલ ટુ 51.3 પ્લસ ઓર માઇનસ √ 51.3 ધ હોલ સ્ક્વેર પ્લસ 4 ઇન્ટુ 37.2 ડિવાઇડેડ બાય 2. હવે જે √ વાળું જે ટર્મ છે એને આપણે સોલ્વ કરીએ તો આપણને ફાઇનલ આન્સર મળશે 52.7. તો D ઇઝ ઇક્વલ ટુ 51.3 પ્લસ ઓર માઇનસ 52.7/2. આમ આપણે જો માઇનસ લઈએ આ ઇક્વેશન ઉપર આ 51.3 પ્લસ ઓર માઇનસ 52.7/2માં આપણે માઇનસ લઈએ તો આપણને માઇનસમાં આન્સર આવશે અને ડાયામીટર માટે એ વસ્તુ પોસિબલ નથી. તો આપણે પ્લસ પોઝિટિવ સાઇનને કન્સિડર કરીએ તો આપણને એડિશન મળશે 57.3 પ્લસ 52.7 એટલે 104 ડિવાઇડ બાય 2 એટલે D ઇક્વલ ટુ 52 mm આપણને ફાઇનલ આન્સર મળી ગયો.
એટલે આપણને અહીંયા આગળ આન્સર મળી ગયો. તો સાઇઝ ઓફ ધ બોલ્ટ ઇઝ ટુ બી યુઝડ ઇઝ M52. M52ની સાઇઝના બોલ્ટ્સ આપણે યુઝ કરવાના રહેશે. બરાબર. તો આ થયો સિલિન્ડરવાળા એક્ઝામ્પલનો રેફરન્સ માટે. હવે આપણે લઈએ એક સ્ક્વેર થ્રેડેડનો જે કહેવાય ને કે સેલ્ફ લોકિંગ ને ઓવરહોલિંગવાળો જે ઇક્વેશન છે, ડેરિવેશન છે, એનું આપણે એક ન્યુમેરિકલ લઈ લઈએ. તો the mean diameter of the square threads screw having the mean diameter of the square thread screw having pitch of 10 mm is 50 mm. pitch તમને આપેલો છે 10 mm ને mean diameter આપેલો છે 50 mm. a load of 20 kN is lifted through a distance of 170 mm. load તમને આપેલો W 20 kN is lifted through a distance of 170 mm. find the work done in lifting the load and the efficiency of the screw. આમાં આપણે વર્ક ડન ઇન લિફ્ટિંગ ધ લોડ અને એફિશિયન્સી ઓફ સ્ક્રૂ ફાઇન્ડ કરવાની છે. કન્ડિશન આપેલી છે વેન એ ધ લોડ રોટેટ્સ વિથ ધ સ્ક્રૂ, જ્યારે લોડ છે રોટેટ થાય છે સ્ક્રૂ સાથે, અને બી ધ લોડ રેસ્ટ ઓન ધ લૂઝ હેડ વિચ ડઝ નોટ રોટેટ વિથ ધ સ્ક્રૂ. અને બીજું એક કન્ડિશન, જ્યારે લોડ છે એ લૂઝ હેડ ઉપર રેસ્ટ કરે છે અને એ લૂઝ હેડ છે એ સ્ક્રૂ સાથે રોટેટ નથી થતો, એટલે લોડ છે એ સ્ટડી છે અને ખાલી સ્ક્રૂ રોટેટ થાય છે. બરાબર. The external diameter and internal diameter of bearing surface of the loose head are 60 mm and 10 mm respectively. Loose head છે જેની ઉપર લોડ રેસ્ટ કરે છે સેકન્ડ કન્ડિશનમાં, જેની મદદથી લોડ છે સ્ક્રૂ સાથે રોટેટ નથી થતો, એની આપણને એ લૂઝ હેડના આપણને ડાયમેન્શન આપેલા છે. એક્સટર્નલ ડાયમીટર છે 60 mm ને ઇન્ટરનલ ડાયમીટર છે 10 mm. કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન ફોર સ્ક્રૂ એન્ડ બેરિંગ સરફેસ મે બી ટેકન એઝ 0.08. μ1 એટલે અહીંયા μ ને μ1 બંને આપેલા છે તમને, બંનેની વેલ્યુ સેમ છે 0.8. બરાબર. સોરી, ઓનલી આમાં ખાલી તમને સ્ક્રૂની જ વેલ્યુ આપેલી છે, સ્ક્રૂ માટેના કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શનની, કે જે છે સ્ક્રૂ અને બેરિંગ સરફેસની વચ્ચે જે કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન છે એટલે મ્યુ, ખાલી મ્યુની વેલ્યુ આપેલી છે એ છે 0.08. સોરી. બરાબર. તો ગિવન ડેટા આપણને આપેલો છે કે P = 10 mm, D = 50 mm, W 22 × 3 Newton, કેપિટલ D1 છે 60 mm એટલે R1 તમારો થશે 30 mm, કેપિટલ D2 છે 10 mm એટલે R2 તમારો થશે 5 mm, જે લૂઝ હેડના છે. બરાબર. μ = μ1 = 0.08. બરાબર. બંને તમને આપેલા છે કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન સ્ક્રૂ અને બેરિંગ સરફેસ માટેના. હવે હેલિક્સ એંગલ આપણે ફાઇન્ડ કરવાનો, tan આલ્ફા ફાઇન્ડ કરવાનો છે. તો tan આલ્ફા માટે આપણને ખબર P/πd. બરાબર. ડી આપણને આપેલો છે ને બી પણ છે, તેની પરથી આપણે tan આલ્ફાની વેલ્યુ મળશે 0.0637. હવે આમાં આપણે tan આલ્ફા સેમ એમ જ રાખશું, આલ્ફાની વેલ્યુ આપણે ફાઇન્ડ નહીં કરીએ. બરાબર. હવે આપણે નેક્સ્ટ ફાઇન્ડ કરો ફોર્સ રિક્વાયર્ડ એટ ધ સર્કમ્ફરન્સ ઓફ ધ સ્ક્રૂ ટુ લિફ્ટ લોડ. સ્ક્રૂના સર્કમ્ફરન્સ ઉપર કેટલો ફોર્સની જરૂર પડે જેની મદદથી આપણે લોડને લિફ્ટ કરી શકીએ. તો P = W × 10 આલ્ફા + 5. આ ઇક્વેશન થયું ફોર્સ રિક્વાયર્ડ એટ ધ સર્કમ્ફરન્સ ઓફ સ્ક્રૂ ટુ લિફ્ટ લોડ. લોડને લિફ્ટ કરવા માટે કેટલો લોડ જોઈએ એ માટે. તો P = W 10 આલ્ફા + 5. હવે tan આલ્ફા 10a + b નું આપણે ઇક્વેશન શું હતું? 10a + 10b = 1 - 10a 10b. તો અહીંયા સેમ જ થશે W × 10 આલ્ફા + 10 phi upon 1 - 10 આલ્ફા 10 phi. એની માટે આપણે tan આલ્ફાની વેલ્યુ એમ રાખી હતી, આલ્ફાની વેલ્યુ ફાઇન્ડ નહોતી કરી. તો આમાં આપણે ડાયરેક્ટલી W ની વેલ્યુ છે, tan આલ્ફાની વેલ્યુ છે, tan phi ની વેલ્યુ છે, μ = tan phi. બરાબર. એ આપણને આપણે એની બધી આપણે વેલ્યુઝ મૂકી દઈએ તો આપણને ફાઇનલી પીની વેલ્યુ મળશે 2890 ન્યૂટન, 2890 ન્યૂટન. આ આપણને ફોર્સ મળે. હવે આપણે ટોર્ક ફાઇન્ડ કરવાનો છે. ટોર્ક રિક્વાયર્ડ ટુ ઓવરકમ ધ ફ્રિક્શન એટ સ્ક્રૂ. હવે લોડ લિફ્ટ કરવો છે તેની માટે ફ્રિક્શન જે સ્ક્રૂ માટે જે ઉપર જે ફ્રિક્શન લાગે છે એને આપણે ઓવરકમ કરવો પડે, એની કરતાં ફોર્સ વધારે લગાડવો પડે, ટોર્ક વધારે લગાડવો પડે. તેની માટેની વેલ્યુ થશે T = P × D/2. અહીંયા ડી તમારું મેઇન ડાયામીટર થશે. તો P આપણે ફાઇન્ડ કરી લીધો 2890 ન્યૂટન ને ડી આપણને આપેલો છે કે 50 mm. તો ફાઇનલી ટીની વેલ્યુ આપણને મળશે 72,250 ન્યૂટન × mm, કેમ કે ડી છે એ એમએમમાં છે. એને આપણે ન્યૂટન × મીટરમાં ડિફાઇન કન્વર્ટ કરીએ તો આપણને મળશે 72.25 ન્યૂટન × મીટર. હવે since the load is lifted through a vertical distance of 170 mm and the distance moved by the screw in one rotation is 10 mm. હવે લોડ છે એ વર્ટિકલ ડિસ્ટન્સમાં કેટલો ડિસ્ટન્સ સુધી ટ્રાવેલ લિફ્ટ થાય છે 170 mm સુધી. એમાં એ ન્યુમેરિકલ તમને આપેલું છે
કે 170 mm સુધી લિફ્ટ થાય છે એટલા વર્ટિકલ ડિસ્ટન્સ સુધી. અને એક રોટેશનમાં એ કેટલું પીચ છે, એક પીચ એટલે શું થયું કે એક રોટેશનમાં નટ સ્ક્રૂ છે કેટલો ડિસ્ટન્સ કવર કરે છે, એ 10 mm છે, બરાબર. Therefore નંબર ઓફ રોટેશન્સ મેડ બાય ધ સ્ક્રૂને કેટલા રોટેશન્સ કરવા પડે લોડને 170 mm સુધી લિફ્ટ કરવા માટે. તો n ઇઝ ઇક્વલ ટુ 170 બાય 10 ઇઝ ઇક્વલ ટુ 17. 17 ટન રેવોલ્યુશન્સ કરવા પડે સ્ક્રૂને, કે એની 17 રેવોલ્યુશન્સ કર્યા પછી જે લોડ છે એ 170 mm સુધી લિફ્ટ થાય. હવે પહેલી કન્ડિશન, વેન લોડ રોટેટ્સ વિથ ધ સ્ક્રૂ, જ્યારે લોડ સ્ક્રૂ સાથે રોટેટ થાય ત્યારે, તો વી નો દેટ ધ વર્ક ડન ઇન લિફ્ટિંગ ધ લોડ. હવે આપણે વર્ક ડન લિફ્ટિંગ ધ લોડ ફાઇન્ડ કરવાનું, તો એ થશે T ઇઝ ઇક્વલ T ઇન્ટુ 2 pi n, બરાબર. T ઇન્ટુ 2 pi n. T આપણે ફાઇન્ડ કરી દીધો 72.25, n આપણને મળી ગયો 17, કેટલા રોટેશન્સ થાય છે. તેની પરથી આપણને વર્ક ડન મળશે 7718 ન્યૂટન ઇન્ટુ મીટર. આ આપણને વર્ક ડન મળી ગયો. હવે આપણે એફિશિયન્સી ફાઇન્ડ કરવાની છે. તો એફિશિયન્સી છે tan alpha upon tan alpha plus 5, જ્યારે લોડ છે એ રોટેટ થાય છે સ્ક્રૂ સાથે એટલે. તો એની માટેનું કોઈ થશે tan alpha plus 5 આપણને ખ્યાલ છે tan a plus b, એટલે tan a plus tan b upon 1 minus tan a tan b. 1 minus tan a tan b છે એ ઉપર આવ્યું જાય ડિનોમિનેટર એટલે ન્યુમિનેટર થઈ જાય. tan alpha into 1 minus tan alpha tan 5 upon tan alpha plus 5. tan alpha અને tan alpha બંનેની વેલ્યુ છે આપણી પાસે, એટલે આપણને ફાઇનલી આપણને રિઝલ્ટ મળશે એફિશિયન્સીનું જ્યારે લોડ રોટેટ થાય સ્ક્રૂ સાથે ત્યારે. એ મળશે આપણને 40.441 ઓર 44.1 ન્યૂટન 44.1%. આ આપણને એફિશિયન્સી મળી જ્યારે લોડ છે એ સ્ક્રૂ સાથે રોટેટ થશે ત્યારે. હવે સેકન્ડ કન્ડિશન, જ્યારે આપણે લોડ છે એ સ્ક્રૂ સાથે રોટેટ નહીં થાય, જ્યારે એ લૂઝ હેડ ઉપર રેસ્ટ કરતું હશે, સ્ટેશનરી હશે ત્યારે આપણે વી નો દેટ ધ મીન રેડિયસ ઓફ ધ બેરિંગ સરફેસ આર ઇઝ ઇક્વલ ટુ, હવે બેરિંગ સરફેસ આપણને આપેલી છે કઈ છે લૂઝ હેડ, બરાબર. એની આપણે મીન રેડિયસ ફાઇન્ડ કરવાનું, તો આર ઇઝ ઇક્વલ ટુ R1 પ્લસ R2, 30 પ્લસ 5 બાય 2. તો આર થયું તમારું 17.5 mm. હવે એની માટે આપણે પહેલાં તો લોડને લિફ્ટ કરવા માટે ટોર્ક ફાઇન્ડ કરવો પડશે, કે ફ્રિક્શનને કોલર ફ્રિક્શન અને સ્ક્રૂ ફ્રિક્શન બંનેને ઓવરકમ કરે, બરાબર. તો એ આપણને મળશે T ઇઝ ઇક્વલ ટુ P ઇન્ટુ D/2 પ્લસ μ1 WR. આમાં આપણે μ1 WR એડ કર્યું છે. લાસ્ટ ટાઈમ આપણે ખાલી P ઇન્ટુ D/2 કર્યું હતું, કેમ કે એમાં ખાલી ફ્રિક્શન છે એ સ્ક્રૂનું હતું. આમાં ફ્રિક્શન છે એ સ્ક્રૂમાં અને કોલરમાં બંનેમાં લાગે છે, કેમ કે એમાં લૂઝર છે એ કોલર તરીકે કામ પડશે, એટલે એનું પણ આપણે ફ્રિક્શન છે કન્સિડર કરવો પડશે, કે એનું ફ્રિક્શન આપણે ઓવરકમ કરવું પડશે. એટલે આમાં થશે T ઇઝ ઇક્વલ ટુ P ઇન્ટુ D/2 પ્લસ μ1 WR. હવે પીની વેલ્યુ આપણી પાસે છે 2890, ડી આપણને ખબર છે 50, μ1 ખબર છે 0.08, W લોડ આપણને ખબર છે, અને આરની વેલ્યુ હજી આપણે જસ્ટ ફાઇન્ડ કરી 17.5. તો આપણને ફાઇનલ આન્સર મળશે ટીનો 100250 ન્યૂટન ઇન્ટુ mm. એને આપણે ન્યૂટન ઇન્ટુ મીટરમાં કન્વર્ટ કરીએ તો આપણને મળશે ટી ઇઝ ઇક્વલ ટુ 100.25 ન્યૂટન ઇન્ટુ મીટર. હવે આપણે વર્ક ડન એફિશિયન્સી ફાઇન્ડ કરવાનો છે. તો વર્ક ડન આપણને ફાઇન્ડ કરવું તો વર્ક ડન બાય ટોર્ક એન્ડ લિફ્ટિંગ લોડ, તો ટી ઇન્ટુ 2 pi n. ટી આપણે ફાઇન્ડ કરી તો 100.25, એન આપણને પહેલાં ફાઇન્ડ કર્યો 17, કેટલા રોટેશન કરવા આપણે સ્ક્રૂને, તો 17 થયા, બરાબર. એની પરથી આપણને વર્ક ડનની ફાઇનલ વેલ્યુ મળશે 10710 ન્યૂટન ઇન્ટુ મીટર, 10,710 ન્યૂટન ઇન્ટુ મીટર. હવે આપણે એફિશિયન્સી ફાઇન્ડ કરવાની. તો એફિશિયન્સી માટે આપણી પાસે ટી છે, આમાં આપણે લોડ છે એ સ્ટેશનરી છે, બરાબર. તેની માટે એની ઇક્વેશન તો TO/T થશે. તેની માટે આપણે પહેલાં T0 ફાઇન્ડ કરવો પડશે. તો વી નો દેટ ટોર્ક રિક્વાયર્ડ ટુ લિફ્ટ ધ લોડ નિગ્લેક્ટિંગ ફ્રિક્શનને નિગ્લેક્ટ કરી નાખીએ, બરાબર. તો આપણે જે એફિશિયન્સી હોય એ આપણે મેજર કરીએ તો એ શું થશે, એકચ્યુઅલ કન્ડિશન અપોન આઈડિયલ કન્ડિશન, બરાબર. એકચ્યુઅલ કન્ડિશન કેવી છે ને આઈડિયલ કન્ડિશન કેવી છે એનો રેશિયોથી આપણને એફિશિયન્સી મળે. તો આઈડિયલ કન્ડિશન આપણી શું થઈ, કોઈ પણ ફ્રિક્શન ન હોય તો આપણે ઇઝીલી આપણે એને ચડાવી શકીએ. સોરી, આઈડિયલ કન્ડિશન શું થાય, ફ્રિક્શન હોય આપણે ચડાવી શકીએ. જો એકચ્યુઅલ કન્ડિશન શું થાય કે ફ્રિક્શન ન હોય તો આપણને થોડું અઘરું પડે ચડાવવું. એટલે T0 ઇઝ ઇક્વલ ટુ P0 ઇન્ટુ D/2. P0 થશે તમારું W10 આલ્ફા ઇન્ટુ D/2. Wની વેલ્યુ આપણી પાસે છે 20 × 3, tan alpha છે 0.0637 અને D/2 એ 50/2,
એની પરથી આપણને ટીઓની ફાઇનલ વેલ્યુ મળશે 31850 ન્યૂટન ઇન્ટુ mm, અને ન્યૂટન ઇન્ટુ મીટરમાં કન્વર્ટ કરીએ તો 31.85 ન્યૂટન ઇન્ટુ મીટર. આપણે ટીઓની વેલ્યુ મળી. ટી આપણે ફાઇન કરેલો જ છે. તો આની પરથી આપણને એફિશિયન્સી વેલ્યુ મળશે. એફિશિયન્સી ઇટા ઇઝ ઇક્વલ ટુ T0/T ઇઝ ઇક્વલ ટુ 31.85/100.25. તો આપણને ફાઇનલ વેલ્યુ મળશે એફિશિયન્સીની 0.318 ઓર 31.8%. બરાબર. તો આ છે તમારું સેલ્ફ લોકિંગ ને ઓવરઓલિંગ વાળો ડેરિવેશનનું ન્યુમેરિકલ. બરાબર. હવે આની સિવાય બીજા કોઈ પણ અહીંયા આગળ પાવર સ્ક્રૂ અને થ્રેડ જોઇન્ટ્સનું ચેપ્ટર પૂરું થાય છે. બરાબર. કંઈ પણ છતાં કંઈ ડાઉટ્સ હોય કોઈ સ્ટુડન્ટ્સને તો નીચે કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. મારા સ્ટુડન્ટ્સ જે છે બરાબર એ લોકો મને ગમે ત્યારે લેક્ચર હોય કે સ્ટ્રીમમાં અથવા મને વોટ્સએપ થ્રુ અથવા મને કોલ થ્રુ મને કોન્ટેક્ટ કરી શકે છે. બરાબર. દરેક વિડીયોની જેમ આ વિડીયોમાં પણ એન્ડમાં કહીશું કે અત્યારે ખૂબ જ મહામારી ચાલે છે કોરોના વાયરસની, એટલે બધાને રિક્વેસ્ટ કરીશ કે પોતાના ઘરમાં રહો, સુરક્ષિત રહો, પણ ઘરમાં રહો, સુરક્ષિત રહો, પોતાના પરિવારજનોને સુરક્ષિત રાખો, સ્વસ્થ રાખો, પોતે સ્વસ્થ રહો, પણ વાંચવાનું બંધ ના કરતા, કેમ કે ગમે ત્યારે એક્ઝામ લેવાની જ છે. બરાબર. એક્ઝામ લેવો છે એટલે તમારે જો વાંચેલું હશે તમને યાદ હશે તો તમને જ કામ લાગશે. એટલે વાંચતા રહેજો, આળસ ના કરતા. બરાબર. જે આ બધી જે મહેનત કરાય છે ફેકલ્ટીઝ દ્વારા એ તમારા માટે જ કરાય છે. બરાબર. આ અમારું ધર્મ છે, ફેકલ્ટીઝનું કામ છે, આ કર્તવ્ય છે એમનું કરવું. એટલે હવે તમારું કર્તવ્ય એ છે કે ફેકલ્ટીઝ એટલી બી મહેનત કરી છે તમારી ઉપર, તો તમે એ મહેનતને ફાળવો. બરાબર. મહેનતનું સારું ફળ આપો તમારા ફેકલ્ટીઝને. એટ ધ એન્ડ ઓફ ધ ડે પેપર તમારે જ લખવાના છે, એટલે યાદ પણ તમારે જ રાખવું પડશે. અમે ખાલી એટલું કરી શકીએ તમને શીખવાડી શકીએ, તમારા કોઈ ડાઉટ્સ હોય તો ક્લિયર કરી શકીએ. બરાબર. તમને જ્યાં ડિફિકલ્ટી પડતી હોય ત્યાં તમારી હેલ્પ કરી શકીએ. પણ એ ક્યારે થાય? જ્યારે તમે વાંચશો મનથી ત્યારે. એટલે બધાની વિનંતી કે પ્લીઝ વાંચતા રહેજો, આળસ ના કરતા. બરાબર. બાકી યુ કેન પ્લીઝ લાઇક શેર સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. એઝ યુઝ્યુઅલ તમે હું કહું જ છું દરેક વિડીયોમાં. એટલે પ્લીઝ લાઇક શેર સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. ઇફ યુ હેવ એની ડાઉટ્સ પ્લીઝ રાઇટ ડાઉન ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. અને મારા સ્ટુડન્ટ્સને મને સ્ટ્રીમમાં કે વોટ્સએપ થ્રુ મને કોલ થ્રુ મને કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે. અહીંયા આગળ આપણું 9મું ચેપ્ટર પૂરું થાય છે. થેન્ક યુ. ગુડ નાઇટ.